નમસ્કાર મિત્રો, અનસલી ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ક્રીમી અને ડિલિશિયસ ફ્રૂટ સલાડ બનાવીશું. ફ્રૂટ સલાડ હંમેશા આપણે કસ્ટર્ડ પાવડર મિક્સ કરીને બનાવીએ છીએ, પણ ઘણી વખત એવું બનતું હોય છે કે દૂધને થીક કરવા માટે જો સહેજ પણ કસ્ટર્ડ પાવડર વધારે પડી જાય તો દૂધમાંથી કસ્ટર્ડ પાવડરની સ્મેલ આવે છે. એટલે અહીં આજે આપણે કસ્ટર્ડ પાવડરનો બિલકુલ ઉપયોગ કર્યા વગર એકદમ ક્રીમી અને ટેસ્ટી ફ્રૂટ સલાડ બનાવીશું. તો એના માટે હું અહીં આજે કસ્ટર્ડ પાવડરની બદલે થોડો કોર્નફ્લોર મિક્સ કરીને ફ્રૂટ સલાડ બનાવીશ. અડધો લીટર 500 ml જેટલા દૂધ માટે હું અહીં 2 ટીસ્પૂન જેટલો કોર્નફ્લોર લઉં છું. હવે આમાં આપણે જરૂરિયાત મુજબનું થોડું ઠંડુ દૂધ મિક્સ કરીને બરોબર તેને લમ્સ ના રહે એ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આમાં ફ્લેવર અને થોડો યલો કલર આવે એટલા માટે હું તેમાં થોડા કેસરના તાર પણ મિક્સ કરું છું. માર્કેટમાંથી આપણે જે તૈયાર કસ્ટર્ડ પાવડર લાવીએ છીએ એ કોર્નફ્લોરમાંથી જ બનાવેલો હોય છે. કોર્નસ્ટાર્ચની અંદર થોડો કલર અને વેનીલા એસન્સ મિક્સ કરીને જ કસ્ટર્ડ પાવડર તૈયાર કરવામાં આવે છે. એટલે તમારા ઘરે જો કોર્નફ્લોર પડ્યો હોય તો એમાં તમે કેસર કે પછી વેનીલા એસન્સ મિક્સ કરશો તો બજારમાંથી કસ્ટર્ડ પાવડર લાવવાની જરૂર નહીં પડે. અને ફ્રૂટ સલાડને થોડું વધારે રીચ અને ક્રીમી બનાવવા માટે આની સાથે જ આપણે થોડું કાજુ અને બદામનું ક્રીમ પણ મિક્સ કરીશું. અહીં મેં અડધો કપ જેટલા કાજુ બદામને ઓવરનાઇટ પલાળી રાખેલા. અને ઓવરનાઇટ ના પલાળ્યા હોય તો આને તમે ગરમ પાણીમાં 2 થી 3 કલાક માટે પલાળી રાખશો તો પણ એકદમ સોફ્ટ થઈ જશે. હવે આમાં થોડું ઠંડુ દૂધ મિક્સ કરીને આપણે તેનું ક્રીમ બનાવી લેવાનું છે. મેક શ્યોર કે તમારા મિક્સરની જાર એકદમ ક્લીન હોવી જોઈએ. આગળ આમાં તમે લસણ કે બીજી કોઈ પણ વસ્તુ ગ્રાઇન્ડ કરેલી હોય તો એમાં એની સ્મેલ ના રહી જવી જોઈએ. બદામના ફોતરામાં પણ ફાઇબર્સ રહેલું છે એટલે એની સાથે જ આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. હું તેમાં અડધો કપ જેટલું દૂધ મિક્સ કરું છું. હવે આમાંથી આપણે એકદમ ફાઇન અને સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. કાજુ બદામને તમે ઓવરનાઇટ પલાળી રાખશો અને પછી એમાં થોડું દૂધ મિક્સ કરીને પેસ્ટ બનાવી લેશો તો એકદમ સરસ ક્રીમ તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ ક્રીમી અને સ્મૂથ ક્રીમ તૈયાર થઈ ગયું છે. આને હવે આપણે કોર્નફ્લોરવાળા દૂધમાં મિક્સ કરી દઈએ. તો આ રીતે તમે ઘરે ક્રીમ બનાવીને પછી ફ્રૂટ સલાડ બનાવશો તો એમાંથી કસ્ટર્ડ પાવડરની બિલકુલ સ્મેલ નહીં આવે. આનાથી ફ્રૂટ સલાડ એકદમ ક્રીમી અને બદામ મિક્સ કરી છે એટલે થોડો રીચ પણ બનશે. હવે આપણે ક્રીમ સલાડ માટે દૂધ ગરમ કરી લઈએ. પેનમાં નીચે તળિયે દૂધ ચોંટી ના જાય એટલા માટે થોડું પાણી નાખી દઈએ. મેં અહીં અમૂલનું જે હાઈ ફેટ ગોલ્ડ દૂધ આવે છે તે લીધું છે. ફ્રૂટ સલાડ માટે અહીં મેં અડધો લીટર એટલે કે 500 ml જેટલું દૂધ લીધું છે. દૂધ હલકું ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે આમાં ખાંડ મિક્સ કરીશું. અડધો લીટર દૂધમાં હું અહીં 1/4 કપ અરાઉન્ડ 4 ટેબલસ્પૂન જેટલી ખાંડ મિક્સ કરું છું. અંદર આપણે જે ચીકુ અને કેળા મિક્સ કરીશું એ પણ થોડા ગળ્યા જ હશે એટલે ખાંડ અહીં તમારે તમારા ટેસ્ટ મુજબ લઈ લેવાની. દૂધને થોડું ગરમ થવા દઈએ ને એમાં એક ઉભરો આવી જાય પછી આપણે જે ક્રીમ તૈયાર કરીને રાખ્યું છે તે આમાં મિક્સ કરી દઈશું. હવે અહીં આપણે જોઈ રહ્યા છીએ કે દૂધમાં એક ઉભરો આવી ગયો છે અને સરસ ઉકળવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર હવે આપણે જે ક્રીમ તૈયાર કરીને રાખ્યું છે તેને ધીમે ધીમે દૂધમાં મિક્સ કરી દેવાનું છે. કોર્નફ્લોર અને કાજુ બદામવાળું ક્રીમ મિક્સ કરી દો પછી ગેસની ફ્લેમને અહીં તમારે એકદમ મીડિયમ કરી દેવાની છે. પોસિબલ હોય તો દૂધ ઉકાળવા માટે અહીં તમારે થોડું જાડા તળિયાવાળું જ વાસણ લઈ લેવાનું. આપણે જે કોર્નફ્લોર મિક્સ કર્યો છે એ ચડી જશે એટલે દૂધ તરત જ થિકનેસ પકડવા લાગશે, એકદમ ઘટ્ટ થવા લાગશે. જાડું થઈ ગયા પછી દૂધ વાસણ ના તળીએ કે આજુબાજુ ચોંટે નહીં એટલા માટે આ રીતે તમારે સતત હલાવતા રહેવાનું છે. અહીં જો તમે હાઈ ફ્લેમ રાખશો અને દૂધને સતત હલાવ્યા નહીં કરો અને દૂધ બળીને સહેજ પણ જો તળિયે ચોંટી જશે તો એના બળવાની સ્મેલ દૂધમાં મિક્સ થઈ જશે. એનાથી તમારા ફ્રૂટ સલાડનો ટેસ્ટ પણ બગડી શકે છે એટલે આ વાતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે થોડું કાજુ બદામનું ક્રીમ મિક્સ કરીને ફ્રૂટ સલાડ બનાવશો તો એનો ટેસ્ટ માર્કેટમાંથી તમે જે તૈયાર ક્રીમ સલાડ લાવશો એના જેવો તૈયાર થાય છે. કોર્નફ્લોરવાળું ક્રીમ મિક્સ કર્યા પછી મીડિયમ ફ્લેમ પર દૂધને મેં સતત હલાવીને 5 મિનિટ માટે ઉકાળી લીધું છે. અને કોર્નફ્લોર બિલકુલ કાચો નથી રહ્યો, સરસ ચડી ગયો છે અને દૂધ પણ એકદમ થીક થઈ ગયું છે.
તો ગેસને હવે આપણે બંધ કરી દઈએ અને હવે આ દૂધને આપણે એકદમ ચીલ્ડ કરી લેવાનું છે. એટલે હું તેને એક બાઉલમાં લઈ લઉં છું. અહીં દૂધ હજી એકદમ ગરમ ગરમ જ છે. સહેજ ઠંડુ થાય પછી તરત જ આપણે તેને ફ્રીજમાં મૂકી દઈશું. ગરમ છે એટલે અત્યારે થોડું પાતળું લાગી રહ્યું છે, પણ ફ્રીજમાં ચીલ્ડ કર્યા પછી આ એકદમ થીક થઈ જશે. તો હું આને ચીલ્ડ કરવા માટે ફ્રીજમાં મૂકી દઉં છું. તો અહીં આપણું દૂધ એકદમ ચીલ્ડ થઈ ગયું છે. ગરમ કરતી વખતે હું તેમાં ઇલાયચી પાવડર મિક્સ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે હું અત્યારે મિક્સ કરી રહી છું. તમે જ્યારે ઉકાળો ત્યારે જ મિક્સ કરી દેજો. ફ્રૂટ સલાડ જો એકદમ ઠંડો થઈ ગયેલો, એકદમ ચીલ્ડ હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. એટલે દૂધને તમારે આ રીતે એકદમ ઠંડુ કરી લેવાનું છે. હવે આને જ્યારે તમારે સર્વ કરવું હોય એની થોડીક વાર પહેલાં જ આમાં તમારે તમારી ચોઈસ મુજબના ફ્રૂટ્સ મિક્સ કરી દેવાના છે. હું અહીં બારીક સમારેલું એક કેળું અને સાથે બારીક સમારેલું અડધું સફરજન મિક્સ કરું છું. સફરજન અહીં તમારી સ્કિન રિમૂવ કરીને પછી સમારી લેવાના છે. સાથે એક ચીકુ પણ મિક્સ કરું છું. એનાથી ફ્રૂટ સલાડનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. થોડી લીલી દ્રાક્ષ અહીં મેં બારીક સમારી લીધી છે. સાથે હું અહીં થોડી કાળી દ્રાક્ષ પણ સમારીને મિક્સ કરું છું. એનાથી ફ્રૂટ સલાડનો કલર પણ ખૂબ જ સરસ લાગશે. અને સાથે હું અહીં અડધું દાડમ ફોલીને મિક્સ કરું છું. અને 6 થી 7 નંગ જેટલી બહુ ખાટી ના હોય ને થોડી પાકી ગયેલી હોય એવી સ્ટ્રોબેરી મિક્સ કરું છું. આ બંને વસ્તુ મિક્સ કરવાથી ફ્રૂટ સલાડ એકદમ કલરફુલ બનશે. અને એકદમ સોફ્ટ ઈરાની ખજૂર આવે છે તે હું અહીં 8 થી 10 નંગ જેટલી મિક્સ કરું છું. કાજુ અને બદામ આપણે ક્રીમની અંદર જ મિક્સ કરી દીધા છે. અને થોડી ખજૂર મિક્સ કરશો તો ફ્રૂટ સલાડ એકદમ ટેસ્ટી બને છે. હવે આ બધું જ બરોબર મિક્સ કરી લઈએ. આયુર્વેદના મત પ્રમાણે દૂધ સાથે જો ખાટા ફળો મિક્સ કરો તો એ વિરુદ્ધ આહાર બને છે. જો એને સતત અને વારંવાર લેવામાં આવે તો જ એ નુકસાન કરે છે, પણ ક્યારેક વર્ષમાં 1-2 વાર બનાવીને તમે ટ્રાય કરશો તો એ તમને બહુ નુકસાન નહીં કરે. આ સર્વ કરો ત્યારે એની સાથે તમારે ડુંગળી ટામેટાની ગ્રેવીવાળી સબ્જી કે પછી કઢી સર્વ નહીં કરવાની. તો એ બહુ નુકસાન નહીં કરે ને સરળતાથી પચી જશે. અહીં દૂધ અને ફ્રૂટ્સ એ બંનેને તમે અલગ અલગ રાખીને ફ્રીજમાં ચીલ્ડ કરી શકો છો. અને પછી જ્યારે સર્વ કરવા હોય ત્યારે એ બંનેને મિક્સ કરી દેવાના. અને ફ્રૂટ્સ મિક્સ કરી દીધા પછી તરત જ આને તમારે સર્વ કરી દેવાનું. લાંબા સમય સુધી મૂકી રાખશો તો દૂધ ખાટું થઈ જશે. તો આ રીતે ફ્રૂટ સલાડ બનાવીને તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરો. અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.